નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારોમાં આગળ વધતા પહેલા, જો તમે મારી ચેનલમાં નવા હોવ અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે તેને દબાવીને અમારી ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા કોઈપણ વિડીયો હોય એની માહિતી તમારા સુધી પહોંચી શકે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે પણ શેર જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા કોરોના મહામારીમાં NFSA રાશન કાર્ડ ધારકોને મે અને જૂન બે મહિના મફત રાશન આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને આ મફત રાશન આપવાની 11 મેથી શરૂઆત થશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આ મફત રાશન આપવાની શરૂઆત થશે. આજે 11 મેએ રેશન કાર્ડ બુકલેટ નંબર છેલ્લો અંક 1 હશે તેને આજથી રાશન આપવામાં આવશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના પાડોશી રાજ્યમાં લોકડાઉનને પગલે રૂપાણી સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે. દેશમાં કોરોના કેસ વધતા ઘણા રાજ્યોએ લોકડાઉન લગાવ્યા છે, ત્યારે ગુજરાતના પાડોશી રાજ્યો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ લોકડાઉન છે. ત્યારે આ રાજ્યોમાં જતી ST બસો બંધ કરવાનો નિર્ણય મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા કરવામાં આવ્યો છે. પેસેન્જર ન મળતા આ 3 રાજ્યોના રૂટ બંધ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે 24 કલાકમાં કોરોનાના નવા 11,592 કેસ નોંધાયા હતા, જ્યારે 14,931 દર્દીઓ કોરોનાથી સાજા પણ થયા હતા અને 117 દર્દીઓના કોરોનાના કારણે મૃત્યુ પણ થયા હતા. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં આગામી 20 દિવસમાંથી 7 દિવસ બેંકો બંધ રહેશે. કોરોનાના પગલે દેશની બેંકોના કામકાજ ઉપર અસર જોવા મળી છે. 13 મેના રોજ રમજાન ઈદ, 14 મે ભગવાન પરશુરામ જયંતિ, 16 મે રવિવાર, 22 મે ચોથો શનિવાર, 23 મે રવિવાર, 26 મે બુદ્ધ પૂર્ણિમા અને 30 મે રવિવાર, આમ આગામી 20 દિવસમાંથી 7 દિવસ બેંકો બંધ રહેશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના આરોગ્ય અગ્રસચિવ જયંતિ રવિએ ગઈકાલે મળેલી કોર કમિટીની બેઠકને લઈને મહત્ત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં કોરોના મહામારીની ત્રીજી લહેરથી બચવા માટે પૂર્વ તૈયારીઓ કરવામાં આવી રહી છે. કોરોનાની સ્થિતિને લઈને 2-3 દિવસમાં ડિટેલ પ્લાન બનાવવામાં આવશે અને ગુજરાતમાં કોરોના કેસમાં હવે ઘટાડો થઈ રહ્યો છે. કોવિડ ટાસ્ક ફોર્સની બેઠકમાં મ્યુકોરમાઇકોસિસ રોગ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો છત્તીસગઢમાં નાઇટ કર્ફ્યુ 1 સપ્તાહ માટે લંબાવવામાં આવ્યો છે. રાત્રે 6 વાગ્યાથી લઈને સવારે 5 વાગ્યા સુધી હવેથી નાઇટ કર્ફ્યુ રહેશે. કોરોના સંક્રમણ વધતા છત્તીસગઢના મુખ્યમંત્રી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કોરોના સંક્રમણ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે, ત્યારે હવે કર્ફ્યુના સમયમાં ફેરબદલને લઈને ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ મહત્ત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે કર્ફ્યુમાં ફેરફાર કરવો કે નહીં તે હવે નક્કી થશે. 12 મે મંગળવારે છે જે અત્યારે કર્ફ્યુ ચાલી રહ્યો છે તેની અવધિ પૂર્ણ થવાની છે, ત્યારે કાલે મહત્ત્વના નિર્ણયો લેવાઈ શકે છે. સાથે તેમણે પણ જણાવ્યું હતું કે વેપાર ઉદ્યોગમાં કેટલી બાંધછોડ કરવી તે હવે નક્કી થશે અને અવધિ પૂર્ણ થયા બાદ જે તે તાલુકાની સ્થિતિ જોઈને કોર કમિટી દ્વારા નિર્ણય કરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા કોઈપણ વિડીયો હોય અને માહિતી તમારા સુધી પહોંચી શકે.